ભાવનગર જિલ્લા પર મેઘરાજા મહેરબાન થયા છે। વહેલી સવારથી વરસાદનું આગમન થયું છે। મહુવા, જેસર, પાલીતાણા, તળાજામાં વરસાદ નોંધાયો છે। ઘોઘા, શિહોર સહિતના તાલુકામાં ગ્રામ્ય પંથકમાં વરસાદનું જોર જોવા મળ્યું। જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે। તો મેઘરાજાએ ધડબડાટી બોલાવી છે। ભાવનગર જિલ્લા પર મેઘરાજા મહેરબાન થયા છે। વહેલી સવારથી વરસાદનું આગમન થયું છે, ત્યારે મહુવા, જેસર, પાલીતાણા, તળાજામાં જોરદાર ધોધમાર વરસાદ વરસ્યો છે। તો ઘોઘા, શિહોર સહિતના તાલુકામાં ગ્રામ્ય પંથકમાં વરસાદ નોંધાયો છે।